Namaskar. Welcome to the online learning platform of Shri AKDMC Mahila College, Jamnagar. Myself, Dhruvika Kanabar, presenting my lecture on business management, also known as personal management, Vanijya Sanchalan, semester 1, first year BCom. આપણે યુનિટ 1માં માનવ સંસાધન સંચાલન હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ ટોપિકનું ડિસ્કશન કરી રહ્યા હતા. એમાં આપણે માનવ સંસાધન સંચાલનનો અર્થ, એની વ્યાખ્યા, એના વિશે ડિટેલમાં ડિસ્કશન કર્યું. અત્યારે આ લેક્ચરમાં હવે નેક્સ્ટ આપણે કેરેક્ટરિસ્ટિક્સ ઓફ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ, માનવ સંસાધન સંચાલનના લક્ષણો કે આવશ્યક તત્વો, એસેન્શિયલ એલિમેન્ટ્સ ઓફ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનું ડિસ્કશન કરવાનું છે. ફર્સ્ટ કેરેક્ટરિસ્ટિકનું જો કરીએ ચર્ચા, તો એ સંચાલનનો એક ભાગ છે. એટલે માનવ સંસાધન સંચાલન જે છે એ સંચાલનનો જ એક ભાગ છે. કંપની કે પેઢીનું જે સંચાલન થતું હોય એનો એક ભાગ માનવ સંસાધન સંચાલન છે. સેમ આ કેરેક્ટરિસ્ટિક આપણે કર્મચારી સંચાલનમાં પણ એનું ડિસ્કશન કર્યું કે સંચાલકીય ધ્યેયોની સિદ્ધિ માટે માનવ તત્વનો કાર્યક્ષમ ઉપયોગ કરવો અનિવાર્ય છે. કારણ કે માનવ જે છે એ એકમાત્ર ઉત્પાદનનું જીવંત સાધન છે. બાકી બધા ઉત્પાદનના સાધન જે છે એ નિર્જીવ છે. તો એ માનવ તત્વ જે છે એનો કાર્યક્ષમ ઉપયોગ જો થાય તો સંચાલકીય ધ્યેયોની સિદ્ધિ જે છે એ સફળતાપૂર્વક થઈ શકે. અને એના માટે જે છે એ કર્મચારી સંચાલનની જરૂર પડે, માનવ સંસાધન સંચાલનની જરૂર પડે. સંચાલકીય કાર્યો, યોજનાઓ, સૂચનો એનું પાલન જે છે એ આના દ્વારા કરાવવામાં આવે છે. માનવ સંસાધન સંચાલન જે છે એ કર્મચારી સંચાલનની પેટા પ્રવૃત્તિ છે. કર્મચારી સંચાલનની સાથે સાથે માનવ સંસાધન સંચાલનને લગતી એક્ટિવિટીઝ જે છે, પ્રવૃત્તિઓ એ કરવામાં આવે છે. એટલે જે સંચાલન છે પેઢીનું, એનો માનવ સંસાધન સંચાલન એક હિસ્સો માનવામાં આવે છે. જો માનવ સંસાધન સંચાલનની પ્રવૃત્તિઓ કરવામાં ન આવે તો માનવ તત્વનો કાર્યક્ષમ ઉપયોગ ના થાય અને એના લીધે સંચાલકીય ધ્યેયોની સિદ્ધિ પર એની જે છે એ નકારાત્મક અસર, નેગેટિવ ઇફેક્ટ પડે. એટલે માનવ સંસાધન સંચાલન અને કર્મચારી વ્યવસ્થા એ સંચાલનનો અગત્યનો એક હિસ્સો છે એમ કહી શકાય. ત્યારબાદ નેક્સ્ટ સેકન્ડ કેરેક્ટરિસ્ટિક, સંચાલનના અન્ય કાર્યો સાથે સંબંધ. સંચાલનના જે બાકીના કાર્યો છે એની સાથે માનવ સંસાધન સંચાલનનો ગાઢ સંબંધ છે. કર્મચારી વ્યવસ્થા કર્મચારી સંચાલનનો હિસ્સો છે અને સંચાલનનું અગત્યનું કાર્ય છે. સંચાલનના બધા જ કાર્ય જે છે એ પરસ્પર એકબીજા સાથે સંબંધિત છે. આયોજન, વ્યવસ્થાતંત્ર, દોરવણી, અંકુશ, આ કાર્યો તમે એનું જો મનોમંથન કરો તો એ બધા જ કાર્યો એકબીજા પર ડિપેન્ડ છે, ઇન્ટર રિલેટેડ છે. જો એક કાર્ય યોગ્ય રીતે ના થાય તો બીજું કાર્ય પણ યોગ્ય રીતે થાય નહીં. આયોજન દ્વારા જે ધ્યેય સિદ્ધ કરવાના છે, નક્કી કરવામાં આવે છે, ધ્યેયને સિદ્ધ કરવા માટે, યોજનાઓને અમલી બનાવવા માટે માનવ સંસાધન સંચાલન એના પર કાર્ય કરે છે. એટલે જો આયોજન જે છે એ વ્યવસ્થિત એની રચના થઈ હોય, આયોજન યોજનાઓ સારી રીતે બનાવવામાં આવ્યા હોય, પણ માનવ સંસાધન સંચાલન એની અમલવારી યોગ્ય રીતે ના કરે, એનું ઇમ્પ્લિમેન્ટેશન જે છે, એક્ઝિક્યુશન છે એ યોગ્ય રીતે નહીં કરે તો આયોજન જે છે એ વ્યર્થ જશે, આયોજનનો કંઈ મતલબ નહીં રહે. એટલે સંચાલનના જે છે દરેક કાર્ય એકબીજા સાથે ઇન્ટરકનેક્ટેડ કે ઇન્ટરરિલેટેડ છે એમ કહી શકાય. વ્યવસ્થાતંત્રના માળખા અંતર્ગત વિવિધ વિભાગો જે હોય, નાણાં વિભાગ હોય, ઉત્પાદન વિભાગ હોય, કર્મચારી વિભાગ હોય, બજાર વિભાગ હોય, માર્કેટ ડિપાર્ટમેન્ટ, ફિનાન્સ ડિપાર્ટમેન્ટ, એમ્પ્લોયી પર્સનલ ડિપાર્ટમેન્ટ, તો એની સાથે પણ જે છે એની વચ્ચે કાર્ય અને સત્તા જવાબદારીની જે વહેંચણી છે એ પણ કર્મચારી દ્વારા જે છે એ કાર્ય કરવામાં આવે છે. વિવિધ કાર્યો વચ્ચેનું જે સંકલન છે, કાર્યોની અસરકારકતા માટેનું દોરવણી, અંકુશ, આ બધું માનવ સંસાધન સંચાલનમાં કરવામાં આવે છે. એટલે એક કે બીજા સ્વરૂપે માનવ સંસાધન સંચાલન જે છે એ સંચાલનના તમામ કાર્ય સાથે સંબંધ ધરાવે છે એમ કહી શકાય. ત્યારબાદ ત્રીજું કેરેક્ટરિસ્ટિક, કાયમી પ્રક્રિયા. આ પ્રોસેસ છે માનવ સંસાધન સંચાલનની જે એક પ્રક્રિયા છે એ કાયમી ધોરણે ચાલતી પ્રક્રિયા છે.
કારણ કે એ સંચાલનનો એક હિસ્સો છે. સંચાલન જે છે એ કાયમી ધોરણે ચાલતી પ્રક્રિયા છે. જ્યાં સુધી પેઢી કે કંપની હશે ત્યાં સુધી આયોજન થશે, ત્યાં સુધી દોરવણી અપાશે, અંકુશ જે છે એ પ્રસ્થાપિત થશે. એટલે સંચાલન કાયમી પ્રક્રિયા છે અને સંચાલનનો જ એક ભાગ માનવ સંસાધન સંચાલન છે. તેથી એ પણ એક કાયમી પ્રક્રિયા જે છે એ કરવામાં આવે છે. બીજું કે માનવ સંસાધન સંચાલન જે છે એ માનવ તત્વ સાથે સંબંધિત છે. હ્યુમન એલિમેન્ટ જે છે એ આમાં ઇન્ક્લુડ થાય છે. એટલે એકમ સાથે કાયમી રીતે જોડાણ ધરાવે છે. કારણ કે એકમ જ્યાં સુધી કાર્યરત હશે ત્યાં સુધી એમાં માણસો હશે, ત્યાં સુધી એમાં માનવ જે છે એ કાર્યરત હશે. એટલે માનવ સંસાધન સંચાલનની પ્રવૃત્તિ પણ એકમમાં જોવા મળશે. એમાં વિકાસ, વ્યવસ્થા, અનુભવ, તાલીમ, વેતન, સત્તા અને જવાબદારીની સોંપણી વગેરે જેવા પ્રશ્નો જે છે એ એક કે બીજી સ્વરૂપે સતત જોવા મળશે એકમમાં. અને આ પ્રશ્નનું નિરાકરણ જે છે એ કર્મચારી સંચાલન અંતર્ગત કરવામાં આવે છે. માનવ સંસાધન સંચાલન પણ કર્મચારી સંચાલનનો હિસ્સો છે. એટલે આ એક સતત ચાલતી કાયમી પ્રક્રિયા જે છે એ માનવામાં આવે છે. એના પછીનું ફોર્થ કેરેક્ટરિસ્ટિક છે વિજ્ઞાન અને કળાનો સમન્વય. આ લક્ષણ પણ કર્મચારી સંચાલનમાં પણ આપણે જોવા મળ્યું હતું કે કર્મચારી સંચાલન પણ વિજ્ઞાન અને કળાનો સમન્વય છે. ઇનફેક્ટ એમાં વિજ્ઞાન કરતાં કળા જે છે એનું પ્રમાણ વધારે છે. તો માનવ સંસાધન સંચાલન જે છે એ પણ વિજ્ઞાનના સિદ્ધાંતોને અનુસરે છે અને સાથે જે છે એ કળાનો પણ સમન્વય છે. માનવ સંસાધન સંચાલનમાં મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, સંચાલન વગેરેના સિદ્ધાંતો ઉપયોગમાં લેવાય છે. એટલે એ વિજ્ઞાન છે. મનોવિજ્ઞાનના સિદ્ધાંતો હોય, સાયકોલોજીના પ્રિન્સિપલ્સ, તો સાયકોલોજી જે છે એ અમુક થિયરીઝ આપે છે કે ભાઈ હ્યુમનને મોટિવેશન આપો, એને જે છે પ્રોત્સાહન આપો કોઈ કામ કરે તો. પ્રોત્સાહન પછી મોનેટરી કે નોન મોનેટરી બંને હોઈ શકે, નાણાકીય કે બિન નાણાકીય. તો માણસની કાર્યક્ષમતા વધશે. આ મનોવૈજ્ઞાનિક સિદ્ધાંત છે. તો માનવ સંસાધન સંચાલન જે છે એ મોટિવેશન આપે છે. મોટિવેશન માટે કયા કયા સ્ટેપ્સ લેવા, કયા કયા એક્શન લેવા એનું પ્લાન કરે છે. પછી સમાજશાસ્ત્રના સિદ્ધાંતો, તો સોશિયોલોજીના પ્રિન્સિપલ્સ. તો સમાજશાસ્ત્ર જે છે એની અમુક થિયરીઝ છે કે માણસને જો સમાજમાં એક આદરભર્યું સ્થાન મળે તો એની કાર્યક્ષમતા વધે. તો માનવ સંસાધન સંચાલન એ માટેના પ્રયત્ન કરે છે. અર્થશાસ્ત્રના સિદ્ધાંતો, એનાથી તમે બધા પરિચિત છો કારણ કે અર્થશાસ્ત્ર વિષય જે છે એ આપણે ભણીએ છીએ. સંચાલનના સિદ્ધાંતો પણ ઉપયોગમાં લેવાય છે. એટલે આ વિજ્ઞાન છે જે હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ છે એ. આની સાથે સાથે વ્યક્તિની આંતરિક શક્તિને વિકસાવવા માટે, માનવીય લાગણીઓને ઓળખવા માટે, એમને દોરવણી આપવા માટે, એમને ડિરેક્શન આપવા માટે, ગાઈડન્સ આપવા માટે, વ્યક્તિગત સંબંધો વિકસાવવા માટે, પ્રોત્સાહન આપવા માટે, જૂથ ભાવના કેળવવા માટે માનવ સંસાધન સંચાલન જે છે એ કળાનો પણ આધાર લે છે. આ બધા કામ જે છે એ કળા આધારિત છે. એના માટે એક આર્ટ જોઈએ. જે કોઈ નેતા હોય, લીડર હોય, એનામાં આ બધું કામ જે છે એ કરવા માટેનું આર્ટ જોઈએ. તો એ કળા જે છે એનો પણ આમાં સમન્વય થાય છે. આમ કહી શકાય કે હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ જે છે, માનવ સંસાધન સંચાલન એ વિજ્ઞાન અને કળાનો સુભગ સમન્વય છે. સ્પ્લેન્ડિડ કોમ્બિનેશન ઓફ આર્ટ એન્ડ સાયન્સ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ છે એ છે. આ થયું ફોર્થ કેરેક્ટરિસ્ટિક ઓફ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ. ત્યારબાદ જોઈએ ફિફ્થ કેરેક્ટરિસ્ટિક, કર્મચારી સંચાલન સાથે સંબંધ. માનવ સંસાધન સંચાલન જે છે એ કર્મચારી સંચાલન સાથે ગાઢ સંબંધ ધરાવે છે. એટલે કર્મચારી સંચાલનમાં જે એક્ટિવિટીઝ થાય છે એ ક્લોઝલી રિલેટેડ છે માનવ સંસાધન સંચાલન સાથે. એમાં શું ફેર છે એની આપણે આગલા લેક્ચરમાં પણ ચર્ચા કરી હતી અને હવે નેક્સ્ટમાં પણ આપણે એની ચર્ચા આગળ પર પણ કરવાની છે. કર્મચારી સંચાલન જે છે એ સીમિત ખ્યાલ છે, જ્યારે માનવ સંસાધન સંચાલનનો ખ્યાલ છે એ એના કરતાં વિશાળ છે, બ્રોડ છે એનો કોન્સેપ્ટ. માનવ સંસાધન સંચાલનમાં કાર્યક્ષમ માણસો મેળવવા, જાળવવા, એમને વિકસાવવા, એમનો વિકાસ કરવો, ત્યારબાદ કંપનીના પેઢીના હેતુઓ સિદ્ધ કરવા. આ કાર્ય ઉપરાંત જે છે એ મજૂર સંગઠન સાથેના સંબંધો, મજૂર નીતિ, કાયદાઓ, આંતરરાષ્ટ્રીય પ્રવાહ, આ બધાને સાંકળી અને જૂથ પ્રયત્ન વિકસાવવા, સંવાદિતતા લાવવી એ લોકો વચ્ચે, કર્મચારી વચ્ચે અને કર્મચારી સંચાલક વચ્ચે સંવાદિતતા લાવવી, જૂથ ભાવના કેળવવી, ઉત્પાદકતા વધારવી, પેઢીમાં જે ઉત્પાદન થતું હોય એની કાર્યક્ષમતા વધારવી, ગુણવત્તા પ્રાપ્ત કરવી. આ બધી કામગીરી ઉપર પણ
માનવ સંસાધન સંચાલન જે છે એ ભાર મૂકે છે, જ્યારે કર્મચારી સંચાલન જે છે એ માત્ર કર્મચારીઓને મેળવવા, જાળવવા અને ધ્યેય એકમનો જે છે એ સિદ્ધ કરવા પર જ ભાર મૂકતું હતું. તો આ રીતે હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ છે એ કમ્પેર્ડ ટુ પર્સનલ મેનેજમેન્ટ બ્રોડ કોન્સેપ્ટ છે, વિશાળ અર્થ છે એનો. 6th કેરેક્ટરિસ્ટિક લોકાભિમુખ પ્રક્રિયા એટલે હ્યુમન ઓરિએન્ટેડ પ્રોસેસ. નામ જ છે માનવ સંસાધન સંચાલન, એમાં માનવ વર્ડ આવે છે એટલે માનવ જે છે એ અહીંયા કેન્દ્ર સ્થાને છે. લોક અભિમુખ પ્રક્રિયા, આનો એક્ઝેક્ટ મિનિંગ એવો થાય. લોક એટલે માણસો, માનવ, હ્યુમન, અને અભિમુખ એટલે ઓરિએન્ટેડ, એને જે છે એ કેન્દ્રમાં રાખીને આ કામ કરવામાં આવે છે. બિકોઝ માનવનું સંચાલન કરવું હોય તો માનવ જ કેન્દ્રમાં હોય, એટલે એ લોકાભિમુખ પ્રક્રિયા છે, હ્યુમન ઓરિએન્ટેડ પ્રોસેસ છે. કર્મચારીઓ વૈયક્તિક રીતે અને જૂથ સ્વરૂપે સંકળાયેલા હોય સંચાલકો સાથે. સંગઠનમાં માનવ સંબંધોની સ્થિતિ વિશે ઉકેલરૂપ કાર્યો નિપજાવવા સંગઠનની વ્યક્તિઓ, એમની કામગીરીઓ, એ માટે યોગ્ય પર્યાવરણ વચ્ચે સર્વોત્તમ જે છે એ સુમેળતા સિદ્ધ કરવી એક અનોખી પ્રક્રિયા છે. અને સંગઠનના સંગઠનને એકત્રિત કરવા અને દરેક ધ્યેયને પ્રાપ્ત કરવા એવી કામગીરી અહીંયા થાય છે. એટલે હ્યુમન આમાં ક્યાંક ને ક્યાંક સેન્ટ્રલ પોઝિશન પર તમને જોવા મળે. માનવ વ્યક્તિગત રીતે કર્મચારીનું કે માનવનો વિકાસ કરવાનો છે, એની શક્તિઓ જે છે એને નિખારવાની છે, એની કાર્યક્ષમતાને જે છે એ વધારવાની છે, એને પ્રોત્સાહન આપવાનું છે. અને વ્યક્તિગત સિવાય જૂથ સ્વરૂપે પણ કર્મચારીઓ વચ્ચે સુસંવાદિતા જળવાય, બધા ભેગા મળી અને જે છે એક સાથે કામ કરે તો જે છે એ ધ્યેયો ઝડપથી અને સક્સેસફુલી સિદ્ધ થઈ શકે, સફળતાપૂર્વક ધ્યેય સિદ્ધ કરી શકાય. એટલે જૂથ ભાવના કેળવવાનો પણ અહીંયા જે છે એ એક પ્રક્રિયા અહીંયા કરવામાં આવે છે. કર્મચારીઓ અને સંચાલક વચ્ચે પણ જે છે એ વિવાદ ના સર્જાય, બંને એકબીજા પ્રત્યે વફાદાર રહી એકબીજા માટેનું હિત વિચારી અને કામ કરે, એવા સુસંવાદિતાપૂર્ણ હાર્મોનિયસ રિલેશન જે છે એમની વચ્ચે ડેવલપ થાય, આ માટેનું પણ કામગીરી જે છે એ અહીંયા કરવામાં આવે છે. એટલે એને લોકાભિમુખ પ્રક્રિયા, હ્યુમન ઓરિએન્ટેડ પ્રોસેસ જે છે કહેવામાં આવે છે. એટલે અહીંયા માત્ર ને માત્ર માણસ જે છે એનો કેમ વિકાસ કરવો, એની સાથે જે છે એ કામ કરી એને પ્રોત્સાહન આપીને એની પાસેથી વધારે કાર્યક્ષમ કામ કેમ મેળવવું કે જેથી એકમ જે છે એના ધ્યેયો અલ્ટિમેટલી સિદ્ધ થાય, એ પ્રયત્ન જ અહીંયા સતતપણે કરવામાં આવે છે. એથી એ લોકાભિમુખ પ્રક્રિયા છે એમ કહેવામાં આવે છે. આ છે 6th કેરેક્ટરિસ્ટિક ઓફ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ. ત્યારબાદ આ બાકીના 6 કેરેક્ટરિસ્ટિક પણ આપણે હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટના ડિસ્કસ કરવાના છે, પણ આ આપણે નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરવાના છીએ. ત્યારબાદ આપણે કર્મચારી સંચાલન અને માનવ સંસાધન સંચાલન આ બંને ટોપિક ઇન્ડિવિજ્યુઅલી તો ડિસ્કસ કર્યા, પણ આ બંને આપણે એની તુલનાત્મક ચર્ચા પણ કરવાની છે. અને ત્યારબાદ આપણે એનો તફાવત, એનો ડિફરન્સ પણ જોવાનો છે. આ બધું જ આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. સો દેટ્સ ઓલ ફોર ધીસ લેક્ચર. થેન્ક યુ. અને બીજી એક અગત્યની સૂચના આપવાની કે તમારી યુનિવર્સિટી એક્ઝામ જે છે એ 70 માર્ક્સની લેવામાં આવે છે, 70 માર્કની. અને જે 30 માર્ક્સ છે એ તમારા ઇન્ટરનલ એક્ઝામના હોય છે, ટોટલ 100 માર્ક્સમાંથી. તો 70 માર્ક્સ માટે તમે યુનિવર્સિટી એક્ઝામ અપિયર કરશો, લેખિત પરીક્ષા આપશો તમે, અને જે 30 માર્ક્સ છે એ ઇન્ટરનલ માર્ક્સ તમને આપવામાં આવશે, કે જેમાં અસાઇનમેન્ટ્સ, સેમિનાર, તમારું ડિસિપ્લિન, તમારી અટેન્ડન્સ, આ બધી બાબતો જે છે એ સમાવિષ્ટ છે. સો એટલા માટે આપણે હવે અટેન્ડન્સ શીટ જે છે પાસ કરીને ક્લાસમાં જે ફિઝિકલી અટેન્ડન્સ તમારી લેવાતી એ લઈ નથી શકતા અત્યારે. વર્ચ્યુઅલ ક્લાસરૂમ પર, વર્ચ્યુઅલ પ્લેટફોર્મ પર આપણે ભણીએ છીએ. એટલે તમારા જે તમે આપણી કોલેજની આ ઓફિશિયલ સાઇટ પર તમે વિડીયોઝ જુઓ દરેક સબ્જેક્ટના, એ બધા વિડીયોઝ જે છે એમાં તમારે દરેક સબ્જેક્ટમાં નીચે કમેન્ટ આપવાની છે અને તમારી હાજરી જે છે એ નોંધાવવાની છે, કે જેના પરથી તમને ઇન્ટરનલ માર્ક્સ માટે જે છે એ દાવેદાર બનશો. તો આ વસ્તુ એક ખાસ ધ્યાનમાં તમારે રાખવાની છે. થેન્ક યુ. જો કોઈને કંઈ પણ ક્વેશ્ચન હોય, કોઈ ક્વેરી હોય આપણા સબ્જેક્ટને લગતી, તો તમે મને આ મેલ આઈડી છે મારું, એના પર લખી શકો છો મેલ, તમે મને પૂછી શકો છો, હું તમને રિપ્લાય આપીશ. dbk.dhruvika@gmail.com. થેન્ક યુ.